હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ શિલ્પાસ કિચન રેસિપીઝ. ફ્રેન્ડ્સ, આપણે જે દહીંવડા ઘરે બનાવીએ છીએ એના કરતાં માર્કેટના દહીંવડા આપણને વધારે ટેસ્ટી લાગતા હોય છે. તેનું કારણ તેનો ટેસ્ટી મસાલો છે. જો તમે પણ તેનો મસાલો આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવી લેશો તો તમારા દહીંવડા માર્કેટ કરતાં પણ ટેસ્ટી લાગશે. દહીંવડાનો પરફેક્ટ મસાલો બનાવવો ખૂબ જ ઇઝી છે. ફક્ત તેના મસાલાનું પરફેક્ટ માપ અને કયા કયા મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે એ ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો નીચે જે લાલ સબસ્ક્રાઇબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી રેસિપીઝના વિડીયો લાવતી રહું છું. જો તમારું સબસ્ક્રાઇબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી સબસ્ક્રાઇબ કરેલું છે, બીજી વખત કરવાનું નથી. તો ફ્રેન્ડ્સ, મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે આખું જીરું લેવાનું છે, 3 ચમચી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આનું પરફેક્ટ માપ જરૂરી છે, એ ખાસ ધ્યાન રાખજો. આપણી જે ઘરની ચમચી છે એ આપણે 3 ચમચી લેવાની છે અને એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર અથવા તો સ્લો ફ્લેમ ઉપર એને શેકવાનું છે. એની અંદર બીજા મસાલા પણ આપણે એડ કરી દઈએ. 1 ચમચી કાળા મરી લેવાના છે, એટલે કે તીખા. 1 ચમચી અજમો લેવાનો છે અને 4 થી 5 સૂકા લાલ મરચાં લેવાના છે. જો તમને વધારે તીખો મસાલો બનાવવો હોય તો તમે સૂકા લાલ મરચાં વધારે એડ કરી શકો છો. અને 1 ચમચી આપણે સંચર લેવાનું છે. ત્યાર પછી 1 ચમચી મીઠું લેવાનું છે. ફ્રેન્ડ્સ, હજી અહીંયા ધાણા પણ લેવાના છે. જો ધાણા લેતા હોય તમે તો 3 ટેબલ સ્પૂન ધાણા લેવાના છે, પરંતુ હું અહીંયા અત્યારે ધાણાનો પાવડર જ યુઝ કરવાની છું, એટલે હું અત્યારે ધાણાનો પાવડર નથી નાખતી અને થોડી વાર પછી નાખીશ. નહીંતર બધા મસાલા સાથે ધાણા પાવડર વધારે શેકાઈ જશે, એટલે અત્યારે ધાણા પાવડર હું એડ નથી કરતી. અને આ બધા મસાલાને આપણે સ્લો ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાના છે. આપણે મરચાના ડીટિયા કાઢી લેશું અને મરચાના 2 કટકા કરી લેશું અને પછી એને પાછા ફરીથી શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે ધીમા ગેસે જ શેકવાનું છે, કારણ કે જો ફૂલ ગેસે શેકશો તો એનો ટેસ્ટ અલગ આવશે અને ધીમા ગેસે સરસ રીતે શેકાઈ જશે. એટલા માટે હંમેશા ધીમા ગેસે જ શેકવાનું છે. આપણો મસાલો શેકાઈ જવા આવ્યો છે. તમે જોઈ શકો છો કે સેજ ધુમાડા પણ નીકળતા હતા. હવે આને ઠરવા દેવાનું છે. ઠરતા પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન ધાણા પાવડર નાખી દઈશું, એટલે એ પણ સરસ ગરમ થઈ જાય. ગેસ બંધ કરી અને ધાણા પાવડર નાખવાનો છે. જો તમે ધાણા પાવડર નાખતા હોય તો, અને ધાણા નાખતા હોય તો તમારે પહેલાં જ એડ કરી દેવાનું છે બધા મસાલા સાથે. હવે આને એક મિક્સર જારમાં લઈ લઈશું, પરંતુ અત્યારે ગ્રાઇન્ડ નથી કરવાના બધા મસાલા. થોડી વાર ઠંડા થાય પછી આપણે એને ગ્રાઇન્ડ કરવાના છે. ફ્રેન્ડ્સ, આપણા બધા મસાલા ઠંડા થઈ ગયા છે અને હું તમને મરચાંને ભાંગીને પણ બતાવું કે આપણા જે મરચાં છે એ શેકાઈ ગયા છે, તરત ભાંગી જાય છે. આ રીતે ઠંડા થઈ જાય પછી આપણે એને ગ્રાઇન્ડ કરવાનો છે બધો મસાલો. આપણો બધો મસાલો એક મિક્સર જારમાં દળી લઈએ. આપણો સરસ એકદમ ઝીણો થાય ત્યાં સુધી દળી લેવાનો છે. તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ ઝીણો દળાઈ ગયો છે અને આપણો પરફેક્ટ મસાલો તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીમાં કોઈ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, આવી જ નવી રેસીપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.